વિદ્યાર્થી મિત્રો, શ્રી જ્ઞાન જ્યોતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિરની યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે હિન્દીમાં યુનિટ 53 થી 56 સુધી અભ્યાસ કરવાનો છે. એમાં યુનિટ 53 છે નીચેના હિન્દી અંકો અને હિન્દી શબ્દો ઓળખો અને વાંચો. નીચેના હિન્દી અંકો અને હિન્દી શબ્દો ઓળખો અને વાંચો. एक दो तीन चार पाँच छः सात आठ नौ અને 10. एक એટલે एक, दो એટલે બે, तीन એટલે ત્રણ, ચાર એટલે ચાર, પાંચ એટલે પાંચ, છ એટલે છ, સાત એટલે સાત, આઠ એટલે આઠ, નવ એટલે નવ, 10 એટલે 10. હવે યુનિટ 54 નીચેના ગુજરાતી અંકો સામે હિન્દી અંકો લખો. No.
10 આ થયા ગુજરાતી અંકો સામે હિન્દી અંકો. હવે નીચેના અંકોને ગુજરાતી શબ્દ સામે હિન્દી શબ્દો લખો. હવે યુનિટ 55 શબ્દ સામે હિન્દી હવે આપણે જોઈએ આગળ યુનિટ 56. નીચેના ચિત્રો ઓળખો અને હિન્દીમાં નામ લખો. તો નીચેના ચિત્રો ઓળખો અને હિન્દીમાં નામ લખો. કયા ચિત્ર આપેલા છે? તો પહેલું ચિત્ર શેનું છે? કમળ. બરોબર. તો એને કમળને હિન્દીમાં શું કહેવાય? એ લખવાનું કીધું છે. તો કમળને શું કહેવાય? કમળ. બીજું ખાંડનું ચિત્ર છે, તો એને શું કહેવાય? તો શું કહેવાય? પછી બતક. બતકનું ચિત્ર છે, તો એને શું કહેવાય હિન્દીમાં? બતક. પછી છે તાળું. તાળું એને શું કહેવાય હિન્દીમાં? તાળા. હવે નીચે જેનું ચિત્ર છે કેરી. તો કેરીને શું કહેવાય હિન્દીમાં? આમ. પછી છે ચરખો. એને હિન્દીમાં શું કહેવાય? ચરખા. પછી છે બુક.
સવારે આપું છું. યુનિટ 1 પર